ફાર્મ રખડતા ઢોરે અનેકના જીવ લીધા તો કેટલાયને ઘાયલ કર્યા, જ્યારે કે હાઈકોર્ટે હસ્તક્ષેપ કર્યો અને અમદાવાદ કોર્પોરેશને કડક કાર્યવાહી કરવા આદેશ કર્યો. આદેશ બાદ થોડો સમય બધું બરાબર ચાલ્યું, પરંતુ હવે ફરી એકવાર રખડતા ઢોર રસ્તા પર આવી ગયા છે. ત્યારે ક્યાં રખડી રહ્યા છે ઢોર અને કેવા ચાલે છે સેટિંગ, જુઓ અહેવાલમાં. અમદાવાદમાં ફરી રખડતા ઢોર આવ્યા રસ્તા પર. તંત્રના પાપે ફરી રખડતા ઢોર કોઈનો લેશે જીવ. હપ્તો આપો અને ઢોર રાત્રે રખડતું કરાવો. ઢોર પાર્ટી, પોલીસ અને ઢોર માલિકોની મિલીભગત. કોર્પોરેશન હાઈકોર્ટની આંખોમાં નાખી રહ્યું છે ધૂળ. આ છે અમદાવાદ. અહીં જો તમે રાતના સમયે વાહન લઈને નીકળો તો જરા સાચવજો, વાહનની સ્પીડ ઓછી રાખજો, નહીં તો કોઈ પણ ગલી કે ચાર રસ્તા પરથી રખડતું ઢોર આવી જશે અને તમારા વાહન સાથે અથડાશે, તો તમે સીધા હોસ્પિટલ પહોંચી જશો. તમે છેલ્લા ઘણા સમયથી અમદાવાદના રાજમાર્ગો પર રખડતા ઢોરને દેખ્યું નહીં હોય એટલે તમને શાંતિ થઈ હશે, પરંતુ હવે આ શાંતિ ફરી અશાંતિ બની રહી છે, કારણ કે શહેરમાં ફરી રખડતા ઢોરનો ગુપ્ત આતંક વધી રહ્યો છે. દિવસે ન દેખાતા ઢોર રાત્રે હપ્તારાજને કારણે રસ્તા પર અડ્ડો જમાવીને બેસી જાય છે. અમદાવાદ કોર્પોરેશન ગુજરાત હાઈકોર્ટની પણ આંખમાં ધૂળ નાખવાનું કામ કરી રહ્યું છે, અને ત્યારે બોલતો પુરાવો છે આ દ્રશ્યો. 1, 2, 3, 4, 5, 7 રખડતા ઢોર રસ્તા પર ખુલ્લેઆમ ફરી રહ્યા છે. રખડતા ઢોર મુદ્દે ગુજરાત હાઈકોર્ટ દ્વારા લગાવવામાં આવેલી ફટકાર બાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નવી પોલિસી બનાવી હતી, અને જેના અમલના કારણે હાલમાં શહેરમાં મહદ અંશે રખડતા ઢોરની જે સમસ્યા છે તેનું સમાધાન થઈ ગયું છે. પરંતુ ચોમાસાની સિઝનમાં હાલમાં શહેરના કેટલાય વિસ્તારોમાં મોડી સાંજ બાદ ફરી એકવાર રખડતા ઢોર નજરે પડી રહ્યા છે. વધુ એક દ્રશ્ય જુઓ. આ દ્રશ્યો પણ આપણા અમદાવાદના જ છે, જ્યાં રોડ પર રખડતા ઢોર દોડી રહ્યા છે. તે પણ એક બે નહીં પણ 6 જેટલા ઢોર રસ્તા પર દોડી રહ્યા છે અને કોર્પોરેશન સૂઈ રહ્યું છે. આ જ ઢોર મોટો અકસ્માત સર્જે છે અને કોઈનો જીવ પણ લે છે, પરંતુ ઢોરને પાંજરે પૂરવામાં કોર્પોરેશને રસ નથી. એએમસીની રાત્રે ઢોર પકડતી ઢોર પાર્ટી રાત્રે ગાયબ થઈ ગઈ છે. ઢોર રસ્તા પર દોડી રહ્યા છે અને કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ આ તમાશો નરી આંખે જોઈ રહ્યા છે. તેમને વાહન ચાલકોની જરા પણ ચિંતા નથી. કમિશનર પણ રાત્રે મન ભરીને નિંદ્રા માણી રહ્યા છે. મેયર પણ મોજ લૂંટી રહ્યા છે. ઢોર પાર્ટીનો આ મોટો ખેલ કોઈને દેખાતો જ નથી. હાલ આક્ષેપ એ થઈ રહ્યા છે કે વિભાગના કર્મચારીઓ અને પશુ માલિકો દ્વારા મિલીભગત રચીને આ ઢોરને રોડ ઉપર રઝળતા મૂકી દેવાય છે, ત્યારે આ મામલે ફરી એકવાર શું કોર્પોરેશન હાઈકોર્ટની ફટકારની રાહ જોઈ રહ્યું છે કે આપમેળે જ આ સમસ્યાનું કાયમી નિવારણ લાવશે. રખડતા ઢોર શહેરના કોઈ એક બે વિસ્તાર નહીં પણ અનેક વિસ્તારમાં રખડી રહ્યા છે. Z24 કલાક અમદાવાદના સત્તાધીશોને સવાલ પૂછવા માંગે છે કે જે રોડ વાહન ચાલકો માટે બનાવ્યા છે તેના પર ઢોર કેમ છે? જ્યાં વાહનોની અવરજવર હોવી જોઈએ ત્યાં ઢોર કેમ દોડી રહ્યા છે? ઢોરને કારણે હવે કોઈ અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? શા માટે હપ્તા લઈને રસ્તાઓને રાત્રે ઢોરવાડો બનાવી રહ્યા છો? કેમ હાઈકોર્ટના આદેશનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે? રખડતા ઢોરને ટેગથી ઓળખી કેમ ઢોર માલિકોને ઓળખ નથી કરાતી? ઢોરથી થતી ગંદકી અને મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર કોણ? મેયર પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાત્રે ક્યારે ચક્કર મારશે? આવા તો અનેક સવાલ છે જેનો જવાબ જનતા ઈચ્છી રહી છે. પહેલાં જે રખડતા ઢોર હતા એ રખડતા ઢોરને તમામને લાયસન્સ આપીને એ કરવામાં આવ્યા હતા. તદુપરાંત લાયસન્સ વગરના જે હતા અથવા તો રોડ ઉપર રખડતા હોય તે ઢોરોને પાંજરાપોળની અંદર લાવવામાં આવ્યા હતા. હાલ પણ તંત્રની કાર્યવાહી ચાલુ છે, પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું કે કોઈક વિસ્તારમાં, કેટલાક વિસ્તારમાં રખડતા ઢોર હવે જોવા મળી રહ્યા છે, તો તંત્ર દ્વારા ફરીથી એની ડ્રાઈવ કરવામાં આવશે. આ મુદ્દે કોઈપણ પ્રકારની બાંધછોડ પણ આપણે કરવાની નથી. તદુપરાંત હાઈકોર્ટની ગાઈડલાઈન પ્રમાણે આવા વિસ્તારની અંદર આવનાર સમયગાળા દરમિયાન આ જે રખડતા ઢોર હશે તેને પકડવામાં આવશે.
રખડતા ઢોર મામલે કોર્પોરેશનની ઢીલી નીતિ ફરી ઉડીને આંખે વળગી છે. પણ સત્તાધીશો ફરી એ જૂની કેસેટ વગાડ્યા કરે છે કે અમે કામગીરી કરવા કટિબદ્ધ છીએ અને ફરી કડક પગલાં લઈશું. તમે કેમેરા સામે તો બધું જ બોલો છો, પરંતુ દેવાંગ દાણી ખરેખર જમીન પર કામ કરશો ક્યારે? યાદ રાખજો, ખાલી બોલવું અને કામ કરવું તેમાં ફરક હોય છે. જો જમીન પર હવે કામ નહીં કર્યું તો જનતા વ્યાજ સાથે હિસાબ વસૂલ કરશે, મતદાન વખતે તેની બધી ચૂકવણી કરી દેશે. એટલે જનતાને છેતરવાના ધંધા છોડીને સાચું કામ કરો. બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા.